જય શ્રી કૃષ્ણ. ચાલો એક ક્ષણ માટે આંખો બંધ કરીને એક કલ્પના કરીએ. અત્યારે આપણે રાજસ્થાનના નાથદ્વારાની અત્યંત પ્રાચીન અને પ્રખ્યાત હવેલીના ચોકમાં ઊભા છીએ. બહુ જ સુંદર કલ્પના છે અને વહેલી સવારનો સમય છે. મંગળ આરતીની બસ તૈયારી થઈ રહી છે. હા, વાતાવરણમાં એકદમ નીરવ શાંતિ છે અને અચાનક જ ઘંટારવનો પેલો મધુર અવાજ આખી હવેલીમાં ગુંજી ઉઠે છે. હવામાં સુગંધિત ધૂપની મહેક ફેલાયેલી હોય. બિલકુલ. અને બરાબર સામે અત્યંત સુંદર અને આકર્ષક સ્વરૂપમાં શ્રીનાથજી બિરાજમાન છે. એટલે આ એક એવું દ્રશ્ય છે જે કોઈ પણ અશાંત મનને અદ્ભુત શાંતિ આપે છે. સાચી વાત છે. પણ આજના આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં આપણે માત્ર આ દ્રશ્યની નહીં પણ તેની પાછળ છુપાયેલા એક એવા ઇતિહાસની વાત કરવાની છે જે કદાચ ઘણાના ધ્યાનમાં નહીં આવ્યો હોય. હા, કારણ કે આપણે માત્ર દર્શન કરીએ છીએ પણ તેની પાછળની આખી જે વ્યવસ્થા છે તેની બહુ ઓછી ચર્ચા થાય છે. અને એ જ મુદ્દો છે. પુષ્ટિમાર્ગીય પરંપરામાં અષ્ટયામ સેવા થાય છે. એટલે કે પ્રભુને સવારે જગાડવાથી લઈને રાત્રે પોઢાડવા સુધી દિવસના 8 પ્રહરની સેવા. જી, 8 અલગ અલગ પ્રહર. તો પ્રશ્ન એ છે કે આ 8 પ્રહર દરમિયાન પ્રભુને દરરોજ 8 વખત સમય અને ઋતુ પ્રમાણે અલગ અલગ કીર્તન કોણ સંભળાવતું હતું? અને આ જ પ્રશ્ન આપણને ભારતીય ભક્તિ સાહિત્યના સુવર્ણ યુગ તરફ લઈ જાય છે. આજના આ વિશ્લેષણમાં આપણે જે ઇતિહાસ અને સંસ્કૃતિના પાયાને સમજવાના છીએ તે કોઈ સામાન્ય ઘટના નહોતી. તો આ કીર્તન ગાનારા ખરેખર કોણ હતા? આ 8 પ્રહરના કીર્તનો જેમણે રચ્યા અને ગાયા તેમને આપણે અષ્ટસખા અથવા અષ્ટછાપ કવિઓ તરીકે ઓળખીએ છીએ. અષ્ટછાપ કવિઓ એટલે 8 મહાન ભક્તો, બરાબર ને? બિલકુલ. પણ આ માત્ર 8 વ્યક્તિઓનો સમૂહ નહોતો. તેઓ એક આખી ઐતિહાસિક અને સાંસ્કૃતિક ક્રાંતિના પ્રણેતા હતા. આપણે ઇતિહાસ દ્રષ્ટિએ જોઈએ તો આ અષ્ટછાપ મંડળની સ્થાપના વિક્રમ સંવત 1622 એટલે કે અંદાજે 1565ની આસપાસ શ્રી ગુસાઈજી દ્વારા કરવામાં આવી હતી. શ્રી ગુસાઈજી, જેમને વિઠ્ઠલનાથજી પણ કહેવાય છે ને? હા, એ જ. અને આ માળખું ખૂબ જ સમજી વિચારીને ગોઠવાયેલું હતું. આ 8 મહાન કવિઓમાંથી 4 કવિઓ શ્રી મહાપ્રભુજી એટલે કે વલ્લભાચાર્યના શિષ્યો હતા અને બાકીના 4 ખુદ શ્રી ગુસાઈજીના શિષ્યો હતા. ઓહ, એટલે આ 2 પેઢીનું એક અદ્ભુત સંયોજન હતું. ચોક્કસ. અને આ પરંપરાની સૌથી મોટી સિદ્ધિ એ જ છે કે તેમણે સંસ્કૃત જેવી અઘરી ભાષાને બદલે સામાન્ય લોકજીવનની વ્રજભાષામાં પદો રચ્યા. એટલે કે તેમણે ભક્તિને સામાન્ય માણસ સુધી પહોંચાડી દીધી. સાવ સાચી વાત. અને આપણી આ ચર્ચાનો મૂળ ઉદ્દેશ પણ એ જ છે કે આપણે આ 8 મહાન ભક્તોને નજીકથી સમજીએ. તેઓ ખરેખર કોણ હતા? અને સૌથી અગત્યની વાત એ છે કે તેમણે ઈશ્વરને માત્ર એક દેવ તરીકે પૂજવાને બદલે પોતાના એક અંગત મિત્ર કેમ માન્યા? કારણ કે આ મિત્રતાનો ભાવ જ આખી પરંપરાનો જીવ છે. તો ચાલો આ રસપ્રદ સફરની શરૂઆત કરીએ શ્રી મહાપ્રભુજીના એ 4 પરમ સેવકોથી, જેમાં સૌથી પહેલું નામ આવે છે કુંભનદાસજીનું. જ્યારે પણ હું કુંભનદાસજી વિશે વાંચતી હતી ત્યારે મને એમ થતું કે કોઈ વ્યક્તિ ભક્તિમાં કેટલી હદે નિડર હોઈ શકે. હા, તેમનું વ્યક્તિત્વ જેવું હતું. કારણ કે તેઓ કોઈ મોટા વિદ્વાન કે રાજવી પરિવારના ન હતા. તેઓ માત્ર એક સાદા ખેડૂત હતા. બિલકુલ, એક અત્યંત સામાન્ય ખેડૂત. પણ તેમની આંતરિક અમીરી એટલી વિશાળ હતી કે દુનિયાની કોઈ પણ સત્તા તેમની સામે વામણી લાગે. કુંભનદાસજીનો પેલો પ્રસંગ ખૂબ જ પ્રખ્યાત છે અને ઇતિહાસમાં તેની નોંધ લેવાય છે. કયો પ્રસંગ? પેલો અકબર બાદશાહવાળો? હા, એ જ. તેમની કીર્તનકળા અને ભક્તિની સુવાસ એટલી ફેલાઈ ગઈ હતી કે છેક ફતેહપુર સિકરીમાં બેઠેલા અકબર બાદશાહ સુધી તેમની ખ્યાતિ પહોંચી. હવે અકબરે તેમને પોતાના શાહી દરબારમાં આવવાનું આમંત્રણ મોકલ્યું. 1 મિનિટ, આ તો બહુ જ મોટી વાત કહેવાય. જરા વિચાર કરીએ, 16મી સદીનો એ સમય જ્યારે અકબર ભારતનો સૌથી શક્તિશાળી શાસક હતો. તેના આમંત્રણને નકારવું એ મોતને આમંત્રણ આપવા સમાન ગણાતું. સાચી વાત છે. આજના જમાનામાં કોઈ દુનિયાના સૌથી અમીર કે શક્તિશાળી વ્યક્તિનું આમંત્રણ ઠુકરાવી દે એના કરતાં પણ આ મોટી વાત છે. પણ કુંભનદાસજીએ શું કર્યું? તેમણે દરબારમાં જવાની સ્પષ્ટ ના પાડી દીધી. અરે વાહ, જવાની જ ના પાડી દીધી? હા, તેમણે અત્યંત સહજતાથી કહી દીધું કે મારે મારા શ્રીનાથજીને છોડીને ક્યાંય નથી જવું. મને કોઈ રાજા કે દરબારની જરૂર નથી. આ પ્રસંગ ખરેખર રોવાડા ઊભા કરી દે તેવો છે. અને આ પ્રસંગનું જો આપણે મનોવૈજ્ઞાનિક વિશ્લેષણ કરીએ
તો સમજાય છે કે સત્તા અને સંપત્તિ સામે નિસ્વાર્થ ભક્તિની તાકાત કેટલી પ્રબળ હોય છે. એટલે તેમનો કોઈ સ્વાર્થ જ ન હતો. બિલકુલ. કુંભનદાસજીનો આ સ્પષ્ટ ઇનકાર એ દર્શાવે છે કે જ્યારે વ્યક્તિની ભીતર પોતાના ઇષ્ટદેવ, પોતાના એ દિવ્ય મિત્ર પ્રત્યેની નિષ્ઠા સંપૂર્ણ હોય ત્યારે દુનિયાનો કોઈ પણ ડર તેને ડગાવી શકતો નથી. અને સામે અકબર જેવો શક્તિશાળી રાજા હતો, છતાં પણ અકબરને પણ અંતે સ્વીકારવું પડ્યું કે આ એક એવો ફકીર છે જેને મારી કોઈ જાગીર કે સંપત્તિ ખરીદી શકે તેમ નથી. આ ભૌતિક દુનિયાથી સંપૂર્ણ મુક્તિનું ઐતિહાસિક ઉદાહરણ છે. અદ્ભુત. હવે ભૌતિક દુનિયાથી મુક્તિની વાત ચાલી રહી છે તો શ્રી મહાપ્રભુજીના બીજા પરમ સેવક એટલે કે સૂરદાસજીનો ઉલ્લેખ કર્યા વિના આ ચર્ચા અધૂરી જ ગણાય. સૂરદાસજીની વાર્તા એક અલગ જ પ્રકારનું આશ્ચર્ય જન્માવે છે. હા, સૂરદાસજીનું નામ આવે એટલે તરત જ તેમના પદો મનમાં ગુંજવા લાગે. સાચી વાત છે. પણ સૌથી મોટું આશ્ચર્ય એ છે કે તેઓ જન્મથી અંધ હતા. તેમની પાસે આ દુનિયાના રંગો, આકારો કે ચહેરાઓ જોવાની ભૌતિક આંખો જ ન હતી. છતાં તેમની રચનાઓ એટલી જીવંત છે. એ જ તો વાત છે. તેમની અંતરદ્રષ્ટિનો પ્રકાશ એટલો બધો તેજસ્વી હતો કે તે આજે પણ વૈજ્ઞાનિકો અને સાહિત્યકારોને અચંબામાં મૂકી દે છે. આ જ તો સૂરદાસજીની કળાનો સૌથી મોટો ચમત્કાર છે. આપણે સામાન્ય રીતે એવું માનીએ છીએ કે જે જોયું ન હોય તેનું વર્ણન કેવી રીતે થઈ શકે. હા, સ્વાભાવિક છે. પરંતુ સૂરદાસજીનું ઉદાહરણ એ વાતની સાબિતી છે કે સાચી દ્રષ્ટિ આંખોમાં નહીં પણ સંવેદના, કલ્પનાશક્તિ અને ભાવમાં હોય છે. તેમણે પોતાની પ્રખ્યાત રચના સુયસાગરમાં શ્રીકૃષ્ણની બાળલીલાનું જે વર્ણન કર્યું છે તે કોઈ આંખવાળો વ્યક્તિ પણ કદાચ ન કરી શકે. હું વિચારતી હતી કે આ વિચારવું જ કેટલું અદ્ભુત છે. જે વ્યક્તિએ ક્યારેય ગાય જોઈ નથી, માખણનો રંગ જોયો નથી, એ વ્યક્તિ બાળકૃષ્ણ ઘૂંટણીએ ચાલીને કેવી રીતે માખણ ચોરે છે, ત્યારે તેમના ચહેરાના હાવભાવ કેવા હોય છે. હા, અને માતા યશોદા તેને પકડવા દોડે ત્યારે તેમની નિર્દોષતા કેવી દેખાય છે. બિલકુલ. આ બધે જ ઝીણવટભરી વિગતોનું આટલું સચોટ ચિત્રણ કોઈ કેવી રીતે કરી શકે? એવું લાગે જાણે તેઓ પોતાની બંધ આંખો પાછળ આખી એક જીવંત ફિલ્મ જોઈ રહ્યા હતા. એવું જ હતું. શારીરિક દૃષ્ટિની ગેરહાજરીએ તેમની આંતરિક ભાવનાત્મક જોડાણની શક્તિને હજારો ગણી વધારી દીધી હતી. તેમણે શબ્દોના માધ્યમથી ચિત્રો દોર્યા છે. શબ્દોના ચિત્રો? વાહ! અને આ જ ભાવનાત્મક ઊંડાણ આપણને ત્રીજા સખા એટલે કે પરમાનંદદાસજી તરફ દોરી જાય છે. જો સૂરદાસજી બાળલીલાના સર્વોચ્ચ કવિ હતા તો પરમાનંદદાસજી વાત્સલ્ય રસના મહાન શિખર હતા. આ વાત્સલ્ય રસનો કન્સેપ્ટ ખૂબ જ રસપ્રદ છે. અત્યાર સુધી આપણે ઈશ્વર સાથે મિત્રતાની વાત કરી રહ્યા હતા, પણ પરમાનંદદાસજીનો દૃષ્ટિકોણ સાવ અલગ જ હતો. સાવ અલગ અને બહુ જ ઊંડો. તેમણે ઈશ્વરને એક શક્તિશાળી તત્વ માનવાને બદલે એક નાનકડા નિર્દોષ બાળકના રૂપમાં જોયા. અને તે પણ માતા યશોદાની નજરે. એક પુરુષ હોવા છતાં એક માતાના હૃદયની અનુભૂતિઓ પદોમાં ઉતારવી એ કઈ રીતે શક્ય બન્યું હશે? આને જ આપણે આધ્યાત્મિક ક્રાંતિ કહી શકીએ. ધર્મનો સામાન્ય ઢાંચો હંમેશા એવો રહ્યો છે કે ઈશ્વર સર્વશક્તિમાન છે અને આપણે તેમનાથી ડરવાનું છે. હા, અથવા તેમની પાસેથી કંઈક માંગવાનું છે. બિલકુલ. પરંતુ વાત્સલ્ય રસ આખી વ્યાખ્યા બદલી નાખે છે. તેમાં ભક્ત ભગવાનનો રક્ષક બની જાય છે. રક્ષક એટલે ભક્ત ભગવાનનું ધ્યાન રાખે? હા. પરમાનંદદાસજી જ્યારે પદો ગાતા ત્યારે તેમના મનમાં એવી ચિંતા રહેતી કે ક્યાંક મારા કાન્હાને કોઈની નજર તો નહીં લાગી જાય ને, ક્યાંક તેને વાગી તો નહીં જાય ને. અરે વાહ! આ તો ખરેખર એક માતાનો જ ભાવ છે. એક પુરુષના હૃદયમાં માતૃત્વનો આ નિઃસ્વાર્થ પ્રેમ પ્રગટવો, જેમાં રક્ષણની ભાવના છે અને પારાવાર સ્નેહ છે, તે દર્શાવે છે કે ભક્તિ કોઈ લિંગ કે સામાજિક માન્યતાઓની મોહતાજ નથી. ખરેખર ડરની જગ્યાએ પ્રેમની સ્થાપના. અને આ બધી વાતો સાંભળીને એમ લાગે કે આ બધા જ કવિઓ પોતાની આંતરિક દુનિયામાં જ મસ્ત રહેતા હશે. પણ એવું સંપૂર્ણપણે ન હતું. હા, મારો એ જ પ્રશ્ન હતો કે શું બધા જ કવિઓનો અભિગમ આવો જ હતો કે પછી કોઈ એવી વ્યક્તિ પણ હતી જે દુનિયાવી બાબતોમાં પણ એટલી જ સક્રિય હોય? આ બહુ સરસ પ્રશ્ન છે. અને આ પ્રશ્ન જ આપણને શ્રી મહાપ્રભુજીના ચોથા અને અત્યંત મહત્વપૂર્ણ શિષ્ય કૃષ્ણદાસજી સુધી લઈ આવે છે. આ વ્યક્તિત્વ મને અંગત રીતે બહુ જ આધુનિક લાગે છે. એનું કારણ એ છે કે કૃષ્ણદાસજી માત્ર એક ભક્ત કે કવિ ન હતા. તેઓ શ્રીનાથજીના મંદિરના મુખ્ય વ્યવસ્થાપક એટલે કે સંપૂર્ણ વહીવટ સંભાળનાર અધિકારી પણ હતા. એટલે કે મેનેજર.
હા, આજના કોર્પોરેટ જગતમાં આપણે જેને મલ્ટીટાસ્કિંગ કે સંતુલન કહીએ છીએ તેનું આ સૌથી શ્રેષ્ઠ ઐતિહાસિક ઉદાહરણ છે. સાચી વાત છે. આપણે ત્યાં સામાન્ય રીતે એવી માન્યતા હોય છે કે જે કલાકાર હોય તે હિસાબ કિતાબ કે મેનેજમેન્ટમાં કાચો હોય અને જે વ્યક્તિ ખૂબ સારો વહીવટ કરતા હોય તેની પાસે કવિતા રચવા જેટલી લાગણીશીલતા કે સમય ન હોય. હા, બે વિરોધી વસ્તુઓ. પણ કૃષ્ણદાસજી આ બંને અત્યંત વિરોધાભાસી ભૂમિકાઓ એકસાથે નિભાવતા હતા. આ કેવી રીતે શક્ય છે? આ જ તેમની સૌથી મોટી સિદ્ધિ હતી. તેમણે વહીવટી કાર્ય અને કલાત્મક સર્જન બંને વચ્ચે એક અદ્ભુત સંતુલન સાધ્યું હતું. આનું રહસ્ય એ હતું કે તેમના મનમાં આ બંને કાર્યો અલગ ન હતા. મતલબ બંને કાર્યો પાછળનો હેતુ એક જ હતો. બિલકુલ. બંને કાર્યો પાછળનો હેતુ માત્ર ને માત્ર ઈશ્વરની સેવા હતો. પછી તે મંદિરના હિસાબો રાખવા હોય, યાત્રાળુઓની વ્યવસ્થા કરવાની હોય કે પછી પ્રભુની સામે ઊભા રહીને મધુર કીર્તન ગાવાના હોય. એટલે કામ કોઈ પણ હોય, કેન્દ્રમાં પ્રભુ જ હતા. જ્યારે તમારા દરેક કર્મનું કેન્દ્રબિંદુ કોઈ એક ઉચ્ચ હેતુ હોય ત્યારે વ્યવહારિક જગતનું આયોજન અને આંતરિક જગતની કળા બંને એક જ શિખર પર પહોંચે છે. અને આજના આધુનિક સમયમાં જ્યાં કામ અને અંગત જીવન વચ્ચે બેલેન્સ જાળવવું એ એક મોટો સંઘર્ષ બની ગયો છે, ત્યાં કૃષ્ણદાસજીનું જીવન આપણને ઘણું મોટું માર્ગદર્શન આપે છે. સાવ સાચી વાત છે. તો આ તો થઈ શ્રી મહાપ્રભુજીના 4 શિષ્યોની વાત. હવે આ ઐતિહાસિક સફરને થોડી આગળ વધારીએ અને શ્રી ગુસાઈજીના 4 શિષ્યો તરફ નજર કરીએ. ચોક્કસ. હવે ગુસાઈજીના શિષ્યોની વાત કરીએ. હા, અને કળા અને મેનેજમેન્ટના સંતુલનની વાત નીકળી જ છે, તો પછી ગોવિંદ સ્વામીનો ઉલ્લેખ કર્યા વિના કેમ ચાલે? આ યાદીમાં 5મું નામ છે ગોવિંદ સ્વામી. ગોવિંદ સ્વામી એટલે સંગીતનો પર્યાય. હા, તેઓ માત્ર કવિ ન હતા. તેઓ સંગીતના એવા મહાન આચાર્ય હતા કે જેમનું નામ ભારતીય શાસ્ત્રીય સંગીતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાવવું જોઈએ. અને તેમનું સંગીત એટલું પ્રભાવશાળી હતું કે મોટી મોટી હસ્તીઓ પણ તેમના તરફ ખેંચાઈ આવતી. એક બહુ જ રોમાંચક હકીકત મને વાંચવા મળી કે સંગીત સમ્રાટ તાનસેન, જે અકબરના નવરત્નોમાંના એક હતા, તેઓ પણ ગોવિંદ સ્વામીનું સંગીત સાંભળવા છુપા વેશે આવતા અને તેમનાથી અત્યંત પ્રભાવિત હતા. અને આ પ્રસંગ માત્ર એક કથા નથી, પણ ભારતીય સંગીત પરંપરાનો એક બહુ મોટો વળાંક છે. ગોવિંદ સ્વામીએ આખી એક નવી સંગીત શૈલીને મજબૂત કરી, જેને આજે આપણે હવેલી સંગીત પરંપરા તરીકે ઓળખીએ છીએ. હવેલી સંગીત એ સામાન્ય સંગીત કરતાં કઈ રીતે અલગ પડતું? આ કોઈ દરબારી સંગીત ન હતું જે રાજાઓનું મનોરંજન કરવા માટે ગવાતું હોય. હવેલી સંગીત એ સમય, ઋતુ અને પ્રભુના અલગ અલગ ભાવો સાથે જોડાયેલું અત્યંત શાસ્ત્રીય અને શુદ્ધ સંગીત છે. એટલે કે સવારે મંગળામાં અલગ રાગ, બપોરે રાજભોગમાં અલગ રાગ? બિલકુલ. તાનસેન જેવા મહાન સંગીતકારનું તેમનાથી પ્રભાવિત થવું એ દર્શાવે છે કે જ્યારે સંગીતની કળાને આધ્યાત્મિકતા અને નિસ્વાર્થ સેવાનો સ્પર્શ મળે છે ત્યારે તે શાસ્ત્રીય સીમાઓને તોડીને સીધી આત્મા સુધી પહોંચે છે. સીધી આત્માને સ્પર્શે છે. ગોવિંદ સ્વામીના અવાજમાં પ્રભુને રીઝવવાની જે ખેવના હતી તેણે સંગીતને ઈશ્વર સાથેના સંવાદનું એક જીવંત માધ્યમ બનાવી દીધું. એટલે કે સંગીત ખુદ એક પ્રાર્થના બની ગયું. આ બધું સાંભળીને મન એકદમ શાંત થઈ જાય છે. પણ આ છઠ્ઠા કવિની વાર્તામાં તો એક જબરદસ્ત અને આશ્ચર્યજનક વળાંક આવે છે. છીત સ્વામીની વાત. હા, આપણે વાત કરી રહ્યા છીએ છીત સ્વામીની. તેઓ શરૂઆતથી જ આવા ભક્તિભાવવાળા ન હતા. હકીકતમાં તેઓ અત્યંત ઉગ્ર, કઠોર અને થોડા તોફાની સ્વભાવના વ્યક્તિ હતા. એમનો સ્વભાવ જ આખો અલગ હતો. હા, શરૂઆતમાં એક એવો માણસ જે વાત-વાતમાં ગુસ્સે થઈ જાય તે અચાનક શ્રી ગુસાઈજીના શરણમાં આવ્યા પછી એકદમ પરમ ભક્ત બની ગયો. હા, એક ગુસ્સાવાળા માણસમાંથી ધીરજવાન ભક્ત બનવાની આ માનસિક યાત્રા કેવી રીતે થઈ હશે? આ માનવ સ્વભાવ વિશેનો એક ખૂબ જ ઊંડો મનોવૈજ્ઞાનિક વિષય છે. આપણે ઘણીવાર માનીએ છીએ કે ગુસ્સો કે ઉગ્રતા એ ખરાબ વસ્તુ છે. હા, સામાન્ય રીતે આપણે એને નેગેટિવ જ ગણીએ છીએ. પણ ચિત્તસ્વામીનો ઉગ્ર સ્વભાવ એ દર્શાવે છે કે તેમની અંદર ઊર્જાનો જ્વાળામુખી હતો. વિજ્ઞાનનો નિયમ છે કે ઊર્જાનો ક્યારેય નાશ નથી થતો. તે માત્ર સ્વરૂપ બદલે છે. હા, લો ઓફ કન્ઝર્વેશન ઓફ એનર્જી. બરાબર. એટલે જ્યારે ચિત્તસ્વામીએ શ્રી ગુસાઈજીનું શરણ સ્વીકાર્યું ત્યારે એ ઊર્જા ખતમ ન થઈ, પરંતુ તેની દિશા બદલાઈ ગઈ. એટલે ગુસ્સાની ઊર્જા ભક્તિમાં વપરાવા લાગી. સાવ સાચી વાત. જે આક્રમકતા પહેલા દુનિયાવી બાબતોમાં વપરાતી હતી
તે જ આક્રમક ઊર્જા હવે અત્યંત શક્તિશાળી, અડગ અને સમર્પિત ભક્તિમાં રૂપાંતરિત થઈ ગઈ. જાણે કે કોઈ ધસમસતી નદીના પાણીને બંધ બાંધીને તેમાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવે. વાહ, શું ઉદાહરણ આપ્યું છે! આ પરિવર્તન સાબિત કરે છે કે જો યોગ્ય માર્ગદર્શન અને શરણાગતિ મળે તો કોઈપણ વ્યક્તિના અહંકાર અને કઠોરતાને ઓગાળીને તેને અત્યંત સર્જનાત્મક માર્ગે વાળી શકાય છે. ઉગ્રતાનું ભક્તિમાં રૂપાંતરણ આ જ તો સાચા માર્ગદર્શકની તાકાત છે. હવે આપણે 7મા સખાની વાત કરીએ, ચતુર્ભુજદાસજી. આ નામ સાંભળતા જ આપણને કૌટુંબિક જોડાણ દેખાય છે. હા, કારણ કે તેઓ કુંભનદાસજીના પુત્ર હતા. બિલકુલ, આપણા પહેલા કવિના જ પુત્ર. એક પિતાનો વારસો પુત્ર કેવી રીતે આગળ વધાડે છે તેનું આ એક સુંદર ઉદાહરણ છે. આ પેઢી દર પેઢી વારસાના હસ્તાંતરણની વાત છે. આપણે ત્યાં સામાન્ય રીતે વારસો એટલે જમીન, મકાન કે બેંક બેલેન્સ ગણવામાં આવે છે. હા, લોકો પ્રોપર્ટીને જ વારસો સમજે છે. પણ સાચો વારસો સંસ્કાર, કળા અને ભક્તિનો હોય છે. ચતુર્ભુજદાસજીને બાળપણથી જ એવું પવિત્ર અને ભક્તિમય વાતાવરણ મળ્યું હતું. તેમણે પોતાના પિતાને અકબર જેવા બાદશાહને નકારતા જોયા હશે. એટલે તેમનામાં એ નિડરતા અને ભક્તિ બાળપણથી જ આવી ગયા હતા. હા, અને એટલે જ તેમની રચનાઓમાં કોઈ જ જટિલતા કે આડંબર ન હતો. તેમની કવિતાઓની ભાષા અત્યંત સરળ, સીધી અને ભાવથી છલોછલ હતી. જ્યારે ભક્તિ લોહીમાં વહેતી હોય ત્યારે તેને વ્યક્ત કરવા માટે ભારેખમ શબ્દોની જરૂર નથી પડતી. હૃદયની ભાષા આપોઆપ કવિતા બની જાય છે. કેટલી સુંદર વાત કહી! હૃદયની ભાષા જ કવિતા બની જાય. અને કવિતાની વાત આવે ત્યારે 8મા અને અંતિમ સખા નંદદાસજીને આપણે કેમ ભૂલી શકીએ? નંદદાસજી એટલે શબ્દોના જાદુગર. હા, સૂરદાસજી પછી જો કોઈ કવિને સૌથી વધુ પ્રસિદ્ધિ અને આદર મળ્યા હોય તો તે નંદદાસજી છે. તેમની રચના રસપંચાધ્યાયી સાહિત્ય જગતમાં એક અમૂલ્ય રત્ન સમાન છે. તેમની કવિતાઓમાં એવી તો શું ખાસિયત હતી કે તેમને આટલું ઊંચું સ્થાન પ્રાપ્ત થયું? નંદદાસજીની કવિતાઓનું સૌથી મોટું જમાપાસું તેમની અદ્ભુત શબ્દ પસંદગી, ભાષાની મીઠાશ અને છંદોનો ચોક્કસ લય છે. એટલે તેમનું વ્યાકરણ અને લય બહુ જ પાવરફુલ હતા. હા, તેમના માટે એવું કહેવાતું કે ઓર કવિ ગઢિયા નંદદાસ જડિયા. એટલે કે બીજા કવિઓ કવિતા ઘડે છે જ્યારે નંદદાસજી શબ્દોના રત્નો જડે છે. અરે વાહ, શબ્દોના રત્નો! તેમની રચનાઓમાં રાસભાવનું અત્યંત ઊંડાણપૂર્વકનું વર્ણન છે. આ રાસભાવ માત્ર કોઈ નૃત્ય કે સંગીતનો ઉત્સવ નથી, તે જીવાત્મા અને પરમાત્માના મિલનનો સર્વોચ્ચ આધ્યાત્મિક ઉત્સવ છે. એટલે કે આત્માનું પરમાત્મા સાથે મિલન? નંદદાસજી આ દિવ્ય મિલનને એટલી પ્રવાહી વ્રજ ભાષામાં ગૂંથ્યું છે કે જ્યારે કોઈ તે પદો ગાય ત્યારે ગાનાર અને સાંભળનાર બંને તે રસમાં સંપૂર્ણપણે તરબોળ થઈ જાય. કળા અને આધ્યાત્મનો આવો સમન્વય બહુ જ જ્વલ્લે જ જોવા મળે છે. આ 8 મહાન વ્યક્તિત્વોની સફર કર્યા પછી એક વાત તો મનમાં એકદમ સ્પષ્ટ થઈ જાય છે. જ્યારે આપણે આ અષ્ટસખાઓના જીવન અને સર્જનને એકસાથે જોઈએ છીએ ત્યારે સમજાય છે કે આ કોઈ માત્ર કવિતાઓ લખવાની સ્પર્ધા ન હતી. ના, બિલકુલ નહીં. આ તો આખું એક જીવન સમર્પણ હતું. હા, આ 8 સખાઓએ ખરા અર્થમાં ભક્તિને એક નવો અવાજ આપ્યો. તેમણે હવેલીની એ પથ્થરની દિવાલોને પોતાના સંગીત અને પદોથી જીવંત કરી દીધી, ગુંજતી કરી દીધી. અને આપણે પહેલા વાત કરી તેમ સૌથી મહત્વનું કામ એ કર્યું કે તેમણે પ્રભુ સાથેની એ મિત્રતાની ભાવનાને હંમેશ માટે અમર બનાવી દીધી. પણ આ બધી ચર્ચાના અંતે એક પ્રશ્ન ઊભો થાય છે. આજના આધુનિક અને વ્યસ્ત સમયમાં આ ઐતિહાસિક માહિતી જાણવી આપણા માટે શા માટે મહત્વની છે? આ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. જો આપણે આખી ચર્ચાનો એક મૂળ અર્ક કાઢીએ તો આ માહિતી દરેક સાંભળનાર માટે એક નવો દૃષ્ટિકોણ પૂરો પાડે છે. કેવો દૃષ્ટિકોણ? સામાન્ય રીતે મનુષ્યનો સ્વભાવ કેવો હોય છે? તે કોઈ પણ સર્વોચ્ચ શક્તિને, ઈશ્વરને કે કોઈ મોટા વિચારને હંમેશા ડરની નજરે જુએ છે અથવા એક આદરયુક્ત અંતર જાળવી રાખે છે. આપણે ઈશ્વરને મંદિરમાં બહુ ઊંચા સ્થાને બેસાડીને તેમનાથી દૂર રહીએ છીએ. હા, આપણે એક ડિસ્ટન્સ મેન્ટેન કરીએ છીએ. પરંતુ આ અષ્ટસખાઓએ માનવજાતને એક નવો જ માર્ગ બતાવ્યો.
તેમણે શીખવ્યું કે જો તે સર્વોચ્ચ શક્તિને ડરથી જોવાને બદલે એક મિત્રની દૃષ્ટિએ જોવામાં આવે તો સંબંધો કેટલા સરળ અને ઊંડા બની જાય છે. સાવ સાચી વાત છે. મિત્ર સાથે કોઈ ડર નથી હોતો. બિલકુલ. ત્યાં કોઈ ખોટી ઔપચારિકતા નથી હોતી. ત્યાં માત્ર એક સહેજ સ્વીકાર અને વિશુદ્ધ પ્રેમ હોય છે. આ અભિગમ માત્ર ધર્મ પૂરતો સીમિત નથી. આપણા રોજિંદા જીવનમાં, આપણા સંબંધોમાં, ઓફિસના કોઈ મોટા પ્રોજેક્ટમાં કે આપણા પોતાના ભય સામે પણ આ લાગુ કરી શકાય છે. એટલે કે કોઈ પણ પરિસ્થિતિમાં. હા, જ્યારે કોઈ મોટી શક્તિ કે વિકટ સમસ્યાને મિત્રતાના ભાવથી જોવામાં આવે છે ત્યારે આપણી સમજણ વિશાળ બને છે અને મનમાંથી ભય સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે. આ ખરેખર એક એવો હકારાત્મક દ્રષ્ટિકોણ છે જે જીવન જીવવાની રીત બદલી શકે છે. કોઈ પણ પરિસ્થિતિને ડરથી જોવા કરતાં તેની સાથે પ્રેમ અને મિત્રતાથી જોડાવું એ હંમેશા વધારે મજબૂત પાયો પૂરો પાડે છે. 100% વાત. હા, અદ્ભુત ચર્ચાના અંતે આ ઐતિહાસિક વાતો સાંભળ્યા પછી મારા મનમાં એક વિચાર સતત ઘૂમરાયા કરે છે. જરા વિચારવા જેવી વાત છે. 1565ની આસપાસ વ્રજભાષાના અમુક શબ્દો, પદો અને કીર્તનોની રચના એક હવેલીના ઓટલે બેસીને થઈ. ત્યાર પછી દુનિયામાં કેટલાય સામ્રાજ્યો આવ્યા અને ગયા. અકબરની સલ્તનત પણ ઇતિહાસના પાનાઓમાં સમેટાઈ ગઈ. પરંતુ આજે 450 વર્ષ પછી પણ આ આધુનિક યુગમાં વિશ્વભરની હવેલીઓમાં એ જ કુંભનદાસ અને સૂરદાસના પદો, એ જ હવેલી સંગીતના ઢાળમાં રોજ ગવાય છે. આ જ તો કળાની તાકાત છે. તો શું એવું કહી શકાય કે ખરા અર્થમાં નિસ્વાર્થ ભક્તિ અને કળા સમયની તમામ મર્યાદાઓને તોડી નાખે છે? શું એક કળા પોતે જ એક એવો ઇતિહાસ બની જાય છે જેને કાળની થપાટો પણ ક્યારે મિટાવી શકતી નથી? બહુ મોટો પ્રશ્ન છે આ. અને સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે શું ધર્મ, ફિલોસોફી કે મોટા ગ્રંથોના જટિલ અભ્યાસ કરતા નિખાલસ કળા જ, પછી તે સંગીત હોય કે કવિતા, કોઈ પણ અંતિમ સત્ય કે શક્તિ સુધી પહોંચવાનો સૌથી ટૂંકો, સીધો અને સરળ રસ્તો છે? આ એક એવો વિચાર છે જેને કોઈ ચોપડીમાં બાંધી શકાય નહીં, પણ તેના પર આપણે સૌએ પોતાની અંદર ડોક્યું કરીને ચોક્કસ વિચાર કરવો રહ્યો. જય શ્રી કૃષ્ણ.